वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः श्री सहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्री गुरुचरणकमलेभ्यो नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર્ણવમું તરંગ ત્રીજું ભગવાન શ્રીહરિએ અમાયિક સત્સંગની અદ્ભુત વાતો કરી છે। આવો સદગુરુ આધારાનંદ સ્વામીના આ પ્રસાદીના શબ્દો દ્વારા આપણે શ્રવણ કરીએ। श्री हरि कहे संत से पंक्ति करो सब जाय नृप पदाति सब ही जो पीछे न एक रहाय। श्री हरिए संतो ने कह्यु तमे बधा पंगत करो। पूर्व प्रसंग थोड़ो आपणे समझी लईए। वड़तालमां કેટલા સમયથી આપણે શ્રવણ કરતા હતા શ્રીહરિની હયાતીમાં શ્રીહરિ પ્રાગટ્યનો હરિજયંતિનો ઉત્સવ ઉજવાયો। નવમીનો દિવસ પૂરો થયો। દસમીના પ્રભાતે સુરતના ભક્તોએ રસોઈની સેવા સ્વીકારી, પ્રભુને પ્રેમથી જમાડ્યા, પ્રભુએ ભક્તોના ભોજન અંગીકાર કર્યા અતિ ભાવથી, કારણ કે ભગવાન ભોજનથી રાજી નથી, ભક્તોના ભાવથી રાજી છે। હવે મહારાજ જમીને ઊભા થયા, સંતોની પંગતિ કરી। શ્રી હરિ કહે સંત સે પંક્તિ કરો સબ જાય દીપ પદાતી સબ હી જો પીછે ન એક રહાય। ઉઠે ઉ સબ તત્કાલ જે હે ઘટિત હિ બેઠે તે उठे उ सब तत्काल ते हे घटित ही बैठे ते जानत सब विवेक ते हूँ हरि संग रहे जे। श्री हरिए संतों ने पंगत करवा कह्यू। दरबारो अने पार्षदों पण पंगत में बेसी जाए, कोई बाकी न रहे, आवी रीते श्रीहरिए आज्ञा करी। त्यारे ते बधा उठ्या, યોગ્ય રીતે પંગતમાં બેઠા। હું ઘણી વાર કથામાં વાત કરું છું, આ નાની વાત એટલી સમજવા જેવી છે, ધ્યાનથી સાંભળો। જે શ્રીહરિની સાથે રહેતા હતા તે બધા વિવેકને જાણતા હતા। સહુ સંતો બાજોટ ઉપર બેઠા, કોઈ દરબારો કે પાર્ષદો બાજોટ ઉપર ન બેઠા, તેઓ સંતોની અત્યંત મર્યાદા રાખતા હતા। એવા તે બધા સદબુદ્ધિવાળા હતા। જે સમાજ, જે ઘર, જે પરિવાર વડીલ વ્યક્તિની વંદના ન કરી શકે, મોટાની મર્યાદા ન રાખી શકે, એ પરિવારમાં વિનાશ થતા વાર નથી લાગતી દાદા, જીવનમાં યાદ રાખવા જેવું છે। ઘરમાં કોઈક વડીલ હશે ને ત્યાં સુધી વકીલની જરૂર
નહીં પડે. તમારા ઘરમાં માથે કોઈક મોટું વડીલનું છત્ર હશે ને, ત્યાં સુધી વકીલની જરૂર નહીં પડે. અમારી માથે કોઈક મોટા સદગુરુ હોય ત્યાં સુધી અમે નિર્ભય છીએ, અને તમારા ઘરમાં તમારી માથે કોઈક મોટું વડીલનું છત્ર હોય ત્યાં સુધી તમે નિર્ભય છો. ગુણાત્યાનંદ સ્વામી કહે, વિવેક એ દસમો નિધિ છે. શ્રીમદ ભાગવત સત્સંગનું ફળ જ વિવેક છે એમ કહે છે. રામચરિત માનસ, બિનુ સતસંગ વિવેક ન હોહી, બિનુ સતસંગ વિવેક ન હોહી, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, બિનુ સતસંગ વિવેક ન હોહી, રામ કૃપા બિનુ સુલભ ન સોહી. ભગવાનની કૃપા થાય ત્યારે સત્સંગ થાય, અને સત્સંગ ખરો થાય ત્યારે વિવેક થાય. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગ મમ ચ લભતે મનુજો યદાવે, અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાસં વિધાય તદોદયતે વિવેકઃ. તમે લાઈટ ચાલુ કરો, સ્વિચ ઓન કરો તો અંજવાળું થાય ને દાદા, અને અંજવાળું ન થાય તો તમે શું બોલો? લાઈટ ઉડી ગઈ છે એમ. આજે ઉડેલા ગોળા જેવો સત્સંગ વધી ગયો છે. કેવું લખ્યું જો સાંભળો. સદબુદ્ધિવાળા હતા એટલા માટે સંતોની પુષ્કળ મર્યાદા રાખતા. કોણ? હરિભક્તો. કોણ? દરબારો. કોણ? પાર્ષદો. જેને વિવેક નથી તેવા મનુષ્ય તો નીચ પશુ કરતા પણ વધારે નીચ છે. આ કળિયુગમાં આવા માણસોની સંખ્યા એટલી મોટી વધી ગઈ છે. આવું તે બધા જાણતા હતા. વિવેકમાં અતિ મોટપ કહી છે, વિવેકમાં અતિ મોટપ કહી છે. હરિચરિત્રામૃત સાગર ગ્રંથ વાંચીએ છીએ ને, મને અને તમને આ ગ્રંથ એટલું બધું સમજાવે છે. કારણ કે જે વિવેક હોય છે તે જ મોટપને જણાવે છે. આવી મોટપ દરબારોમાં પાર્ષદોમાં જોઈને બીજા બધા ભક્તો મનમાં વિશેષ રાજી થાય છે કે પાર્ષદો રાત દિવસ સંતોની સાથે રહે છે, પણ તેમની મર્યાદા કેવી જાળવે છે. બાકી સાથે રહેતા હોય ને, એ સાથે રહેનારની મર્યાદા જાણી શકે નહીં. અતિ પરિચયાત અવજ્ઞા નીતિશાસ્ત્રમાં લખ્યું, જે જેની સાથે રહેતો હોય ને પછી એની મર્યાદા તોડવામાં સહજ બની જાય. માછલી લડે ને તો કોની જોડે લડે? માછલી જોડે. એમ ભગત લડે તો કોની જોડે લડે? પછી ભગત જોડે. મહારાજ બેઠા હતા, સંતો બેઠા હતા, એમાં અચાનક વિચરણ કરી મુક્તાનંદ સ્વામી પધાર્યા. શ્રીજી મહારાજ ઊભા થઈ ગયા. એક ધાબળી હતી, એ ધાબળીનું આસન મહારાજે પથરાવ્યું, મુક્તાનંદ સ્વામીને બેસાડ્યા. પોતે ભગવાન હતા તેમ છતાં વડીલ સંત મુક્તાનંદ સ્વામીની કેટલી મર્યાદા રાખતા. શિક્ષાપત્રીમાં મહારાજે આજ્ઞા કરી, ગુરુ, ભૂપાલ, વર્શિષ્ઠ, ત્યાગી, વિદ્વત, તપસ્વીનામ અભ્યુત્થાનાદિના કાર્ય સન્માનો વિનયાન્વિતૈહી. ગુરુ, આપણા કરતાં ઉંમરમાં કોઈ વડીલ હોય તે, ત્યાગી, વિદ્વાન. ગુરુ, ભૂપાલ, વર્શિષ્ઠ, ત્યાગી, વિદ્વત. ગુરુ હોય, રાજા હોય, ઉંમરલાયક હોય, ત્યાગી હોય, વિદ્વાન હોય અને તપસ્વી હોય. આ છ વ્યક્તિ સામે આવે ત્યારે ઊભા થઈ અને તેનું સન્માન કરવું, અને ન કરે તો મહાન અનર્થ થાય.
વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી, દાદા બહુ સમજવા જેવી વાત છે. મનુભાઈ પંચોલી આ એક એવા મહાપુરુષ ગુજરાતને મળ્યા હતા દાદા, રાજધર્મની એમણે એટલી સારી સારી વાતો લખી છે, એમાં એક વાત મને એટલી ગમી, સમાજમાં સારા માણસોની સંખ્યા ઓછી નથી, સમાજમાં સારા માણસો ઘણા છે, સમજુ માણસોની ખોટ પડી રહી છે દાદા, સમજુ માણસો એટલા બધા નહિવત થતા જાય છે. એણે જે ઉદાહરણો આપ્યા એ સમજણ, એનું જ નામ વિવેક, પરિપક્વ થયેલું જ્ઞાન એનું જ નામ વિવેક. આપણા શાસ્ત્રોમાં કથા છે, ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા પૂજા કરે છે, પૂજામાં બેઠા છે, ભગવાનની પૂજા ચાલી રહી છે, એવામાં એમના ગુરુ મુનિવર્ય અગસ્ત્ય મુનિ પધાર્યા, દયા આવી, ઘણા સમયથી આ રાજા મને વિનંતી કરે છે પધારો પધારો, ચાલો હું જાઉં. અગસ્ત્ય મુનિ કૃપા કરીને દર્શન આપવા પધારે, રાજા પૂજામાં બેઠા છે, ગુરુ આવીને સામે ઊભા છે. રાજાને એમ થયું, હું પૂજામાંથી કેમ ઊભો થઈ શકું, ભગવાનની પૂજા કેમ મારાથી વચ્ચે તોડાય, સદગુરુ સામે ઊભા છે દાદા, ભગવાનની પૂજામાંથી એ ઊભા ન થયા. સાંભળો, સારા કહેવાય કે રાજા ખરાબ કહેવાય, ભગવાનની પૂજા કરે છે સારા કહેવાય, પણ અત્યારે સમય શું છે, પોતાના સદગુરુ સામે આવ્યા છે, જે પ્રગટ છે, સામે આવીને ઊભા છે ને, આવકાર આપવો એ પહેલો ધર્મ છે, પહેલો ધર્મ છે ને. સારા સારા હતા, સમજણ ચૂકી ગયા, શું કરવું શું ન કરવું, શું છોડવું શું ન છોડવું, વિવેક ચૂકી ગયા. સામે આવીને ઊભા અગસ્ત્ય મુનિ, રાજાએ જોયું, તેમ છતાં રાજા ઊભા ન થયા, આવકાર ન આપ્યો. અગસ્ત મુનિને લાગ્યું શિષ્ય મારો છે પણ લાયક નથી, દંડ આપવો જોઈએ. અગસ્ત્ય મુનિ ક્રોધાયમાન થયા, હાથમાં પાણી લઈને કહ્યું, તું પ્રભુની ભક્તિ ભલે કરે પણ તું હાથી જેવો છે, જા તું હાથી બની જા, માણસના દેહમાં શોભેવો નથી, જડ છે તું. ગુરુના શાપથી ભયભીત બનેલા રાજા પૂજા છોડી પગમાં પડ્યા, દયા કરો મહારાજ, હું ભગવાનની પૂજામાં હતો એટલે મને થયું કે હું પૂજા છોડીને કેમ ઊભો થઈ શકું, ધર્મ સંકટ દેખાયું એટલે મેં જાણીને અપરાધ નથી કર્યો, અરે હું સામે આવ્યો છું તને દેખાતું નથી. અને સંત દયાળુ હોય, છેવટે એમણે કહ્યું, સારું મારો શાપ છે, તને હાથીનું શરીર તો મળશે, પરંતુ તારા ઉપર અનુગ્રહ કરું છું કે ભગવાન કૃપા કરી અને તને મુક્તિ આપશે. આપણે કથા જાણીએ છીએ, એ જ રાજા હાથી બને, એ જ હાથી એક દિવસ પાણી પીવા જાય, એનો પગ ખેંચે મગર, ખબર છે ને, હાથીને મગરનું યુદ્ધ થાય, હાથી ડૂબવા પડ્યો છે, હાથણીઓને બચ્ચાઓને યાદ કરે, કોઈ બચાવવા આવ્યું નહીં, અંતે ખાલી એક સૂંઢ બહાર છે. ઉત્ક્ષિપ્ય સાંબુજ કરમ ગિરી માહ કૃત્સાન નારાયણાખિલ ગુરો ભગવન નમસ્તે. એ ગજરાજ ગજેન્દ્ર પાણીમાં ડૂબવાની અણી આવ્યો છે ત્યારે એને પૂર્વજન્મનું જ્ઞાન થયું, અરે સંસાર સાગરમાં ડૂબતા જીવ માટે તો એક શ્રીહરિ સિવાય સંકટ સમયની સાંકળ કોણ હોઈ શકે. નારાયણ આટલું બોલે ને ત્યાં તો ભગવાન પ્રગટ થાય, સુદર્શન ચક્ર થી ગરુડ પેલું મગરનું માથું કાપી નાખે, હાથીને ઉગારી લે, પછી તો હાથીની મુક્તિ કરે છે. કહેવા શું માગું છું, આપણા શાસ્ત્રોમાં આવી ઘણી કથાઓ છે. પોતાના સદગુરુ હોય એનું સન્માન કરવું એ ધર્મ છે, પોતા કરતા ઉંમરમાં વડીલ હોય એનું સન્માન કરવું આ ધર્મ છે. સારા માણસો સારાપણાના અભિમાનમાં મોટા ભાગે સમજણ ચૂકી જાય છે દાદા. સાંભળો, ઘણી બધી કથાઓ આવશે. આજે પરિવારની અંદર વિવેક નામનું તત્વ એટલું બધું ઝીરો થઈ ગયું છે. અમારા ભીખુ દાદા, ઘનશ્યામ દાદા બેઠા હોય, અમે ક્યારેક જૂની વાતો કરતા હોય, દાદા નિશાસો નાખીને કે સ્વામી આ બધી વાતો હવે
ખલાસ થઈ ગઈ. એકવાર હું વડોદરા હતો દાદા, વહેલી સવારે એક વડીલ હરિભક્તનો ફોન આવ્યો. આટલો બધો વહેલો ફોન આવ્યો, મને આશ્ચર્ય થયું, કુતૂહલ થયું, મારે મળવું છે. મેં કીધું આવો ભગત, બહુ વહેલા મળવા આવ્યા. એક રૂમમાં બેઠા એટલું બધું રડ્યા, એટલું બધું રડ્યા. એવા સારા, અતિ સુખી, અતિ મોટા હરિભક્ત, દુઃખ થાય આપણને રડતા જોઈ. ધીરજ આપી. પછી એમણે બધી વાત કરી કે સ્વામી તમે મારા દીકરાને ઓળખો, કેવો સારો ભગત છે આ. બધી વાત કરી, દીકરાને દીકરા આખા પરિવારને ઓળખીએ. હમણાં થોડા સમય પહેલાં સ્વામી મને થયું બધું લખી આપું, મારી આખી ફેક્ટરી લખી આપી, બેંકમાં આટલા રૂપિયા હતા એ બધા આપી દીધા, બધું મેં આપી દીધું. અમને તેમ કે હવે તો અમે ભગવાનનું ભજન કરીએ, દીકરો બધું ચલાવે એવો સમર્થ છે, લખી આપ્યું. અને હમણાં આટલા સમય પહેલાં મને થોડું છાતીમાં દુખાવો જેવું લાગ્યું, દવાખાને ગયા એટલે તાત્કાલિક સર્જરી કરવી પડેવી હતી. અને પછી સર્જરી થઈ, બહુ મોટી સર્જરી, સ્ટેન મૂક્યું કે બાયપાસ એવી કંઈક સર્જરી મોટી હતી. અમે સંતો પણ ગયા હતા, મને યાદ છે. એમણે કહ્યું તમે બધા સંતો આવ્યા, સ્વામી હું સાજો થયો. ઘરે આવ્યો એટલે દીકરાએ મને કહ્યું કે બાપુજી આટલું બિલ ડૉક્ટરે આપ્યું છે તો કેવી રીતે ભરશું. સ્વામી મને એટેક આવ્યો ને, આટલી મોટી સર્જરી થઈ ને, એમાં જેટલું દુઃખ નહોતું થયું ને એના કરતાં વધારે આટલા કરોડની ફેક્ટરી મેં આપી દીધી, આટલા રૂપિયા આપી દીધા, અને હવે બિલ ભરવા માટે શું કહે છે. સ્વામી હું ક્યાંથી કાઢું પૈસા? હું એને એમ ન કહી શકું તું ભરી દે, પણ મારી પાસે નથી, હું કેવી રીતે કરી શકું સ્વામી? એક દીકરો બાપની વેદના નથી સમજી શકતો, સમજો છો ને તમે? બીજાની ક્યાં વાત કરો. વિવેક વિનાનું જીવન આજે ચારે બાજુ માણસોમાં થતું જાય છે. એટલા માટે સાચા સંત હોય, એના સંગ વિના બિનુ સતસંગ વિવેક ન હોય. સારા સંત હોયને, સારા એટલે કેવા, રોકે ટોકે એવા, લલોચપો રાખે એવા નહીં, ધડ દેન કહી દે એવા જોઈએ સાધુ, એમાં વિવેક આવે દાદા. બાકી તો અવિવેકના ઝાડવા જ ઊભા થાય બધા. એક હરિભક્તની વાત કરી દઉં દાદા, તમે આવો વિવેક અવિવેક કરતા હો તો સાવધાન થજો, ઘરમાં મોટા ઘરકંપ ભૂકંપ આવશે. અમેરિકાથી એક હરિભક્ત ઇન્ડિયા ગયા, ઇન્ડિયાના ગરીબ હરિભક્ત, એણે એમને ઘરમાં રાખ્યા, નજીકના સગા હતા, બહુ સાચવા, સારું સારું બનાવીને જમાડ્યા. આમની ગાડી એમને ફરવા જવું હતું, ગાડી આપી દીધી. 15 દિવસ ગાડીમાં ફર્યા, સત્ય ઘટના કહું છું દાદા, 15 દિવસ ગાડીને બધે ફર્યા. તમે નહીં માનો, આ ઇન્ડિયાના બિચારા ગરીબ હરિભક્ત, એણે વિવેક ખાતર શું કહ્યું હતું ખબર, કે તમે ગાડી લઈ જાઓ, ડીઝલ પણ હું નખાવી દઈશ. કાર્ડ આમનું, ઇન્ડિયાના હરિભગતનું, આણે અમેરિકાવાળા પૈસાવાળા બહુ બુદ્ધિવાળા માણસે એમ પણ વિવેક ખાતર ન કીધું, અમે ફરવા જઈએ છીએ ડીઝલ કોણ નાખશું, અમે ના કીધું. તો પણ ઇન્ડિયાવાળાને દુઃખ ન લાગ્યું, કંઈ વાંધો નહીં, ચાલો આપણા મિત્ર છે, સ્નેહી છે, સગા, એના માટે ઘસાવવું જ જોઈએ ને. 1 મહિનો રહ્યા પછી નીકળતા હતા, એટલે નીકળતા નીકળતા તમને ખબર છે છેલ્લે છેલ્લે ગ્રહસ્થો વ્યવહાર પૂરો કરે. આમણે કોઈ વ્યવહાર પૂરો કર્યો, આપવાનું લેવાનું પૂછ્યું પણ નહીં, પૂછવા ખાતર પણ ન પૂછ્યું, તો પણ આ હરિભક્તને એટલું દુઃખ ન લાગ્યું. પછી એમના ઘરમાં દીકરી માટે આમણે પૂછ્યું, કંઈ કામકાજ હોય તો કહેજો, દીકરી માટે એક લેપટોપ જોઈએ છે. એટલે આ હરિભક્તે અમેરિકાથી લેપટોપ મોકલ્યું. આ લોકો રાજી થયા, પણ જોડે બિલ મોકલ્યું કે આ $450 કે $350 લેપટોપ છે, તને ઠીક લાગે તે રીતે વ્યવસ્થા કરી દેજે. ત્યારે પેલા હરિભક્તને એટલો આઘાત લાગ્યો કે સ્વામી એણે બિલ મોકલ્યું તો મને બિલ મોકલતા નહોતું આવડતું, સમજો છો ને દાદા? જીવનમાં સામેવાળી વ્યક્તિને જોઈ કરેલો નિર્ણય એનું નામ વિવેક છે. સામેવાળો આપણા માટે થોડો ઘસાય છે, એકવાર ઘસાય, બે વાર ઘસાય, પણ તમે પછી ઘસાવો જ નહીં એની માટે, તો યાદ રાખો બહુ મોટું નુકસાન થાય.
અબ્રાહિમ લિંકનની બહુ સત્ય ઘટના. અબ્રાહિમ લિંકન જતા હતા અને એક હબસી માણસ સામે મળ્યો, એને ટોપી ઊંચી કરી સેલ્યુટ કર્યા. કોઈ મોટો માણસ છે, ઓળખતો નહોતો. એટલે અબ્રાહિમ લિંકન પોતે આટલો મહાન હોવા છતાં એણે પણ ટોપી ઊંચી કરી સેલ્યુટ કર્યા પેલા સામેના ગરીબ હબસીને. અબ્રાહિમ લિંકનની સાથેના એના બે અનુચરો સેવકો, એણે કહ્યું, સર, ધીસ ઇઝ નોટ મેનર. એક નાનો માણસ તમને પ્રણામ કરે, સેલ્યુટ કરે, બરાબર છે, તમે એને સેલ્યુટ કરો, આ બરાબર ન કહેવાય. ઘણીવાર આપણી આસપાસ આવી ચાવી ચડાવનારા બહુ હોય છે. એમાં જે કોઈ મોટા માણસ હોય ને એની આસપાસ તો બહુ આવા ચાવી ચડાવનારા હોય. સવારની કથામાં પૂજ્ય નિષ્કામ સ્વામીએ ઇંગ્લેન્ડના રાજા કેન્યુટની વાત કરી હતી, જેણે કાયમને માટે મુગટ છોડી દીધો. વિદેશના રાજાઓના ઇતિહાસમાં આ બહુ મોટી કથા છે. વિદેશના રાજાઓ પહેલાં મુગટ પહેરતા હતા, સોના ચાંદીના ઘરેણા પહેરતા હતા. કેન્યુટ વોઝ ધ લાસ્ટ કિંગ કે જેણે પોતાનો મુગટ ઉતારીને છોડી દીધો, કે અમે રાજા કહેવાઈએ પણ ખરેખર રાજા તો ભગવાન છે, અમે તેના સેવક છીએ. એટલા ખુશામદ ખોરો, એવા પ્રશંસા કરનારા માણસો હોય આસપાસ ચાવી ચડાવનારા. અબ્રાહિમ લિંકનની આસપાસ બે એના સેવકોએ કહ્યું, સર, આ બરાબર ન કહેવાય, તમારે કંઈ વંદન કરવાની જરૂર નહોતી. ત્યારે અબ્રાહિમ લિંકને કહ્યું, આ હબસી આટલો નાનો માણસ એ પણ આટલો સમજુ છે, તો હું આટલો મોટો થઈ અને આવો ગમાર બની જાઉં. શું બોલ્યા? મનુભાઈ પંચોળીની વાત એટલી વેધક વાત છે ને. સમાજમાં સારા માણસોની સંખ્યા ઘણી છે, સમજુ માણસોની સંખ્યા બહુ ઓછી છે. સત્સંગની ભાષામાં કહેવું હોય ને, જ્ઞાની માણસો વધી ગયા છે, વિવેકી બહુ ઓછા છે. જ્ઞાની બહુ વધી ગયા છે, વિવેકી ઓછા છે. માટે આપણે નાના કે મોટા આપણાથી થાય એટલી મર્યાદા રાખવાની. સામેવાળો શું કરે છે શું નથી કરતો એ પછીની વાત. અને મહારાજ વિવેક પણ બતાવો, સેવકરામ જેવું. એકવાર કોકની સેવા કરીએ, મર્યાદા રાખીએ, પછી મર્યાદા તોડી નાખીએ, તો પછી મહારાજ કે આપણે એનો ત્યાગ કરી દેવો. પણ આપણે મર્યાદા તોડીએ એ મહારાજને ગમતું નથી. એક વાત યાદ આવી, દાદા કહી દો. આ બધી હમણાંની વાતો છે, હું જે કરું છું હમણાંની. એક બહુ મોટા આપણા ધર્માચાર્ય છે, એમણે બહુ નાની ઉંમરે નક્કી કર્યું કે હવે મારે મારા નાના શિષ્યો હોય એને મોટું સ્થાન આપવું જોઈએ. એટલે એક નાના શિષ્યને પસંદ કરી ગાદી આપી દીધી, પોતે સક્ષમ હોવા છતાં ગાદી આપી દીધી. નામ સાથે કહી દઉં દાદા, આખી દુનિયા જાણે જ છે, સારસા કેવલપીઠના આચાર્ય અવિચલદાસજી મહારાજ. જગ જાહેર વાત છે, ન્યૂઝ પેપરમાં છપાઈ છપાઈને આવ્યું છે. એટલે અવિચલદાસજી મહારાજ અખિલ ભારતીય સંત સમાજના પ્રેસિડેન્ટ બન્યા. એ સમારોહમાં ગુરુજી સાથે હું પણ ગયો હતો. બહુ મોટો સત્કાર સમારોહ એમનો થયો હતો. આખા ભારતના સંત સમાજે એમનું સ્વાગત કર્યું હતું, જેમાં વડતાલ સંસ્થાન પણ મુખ્ય હતું. કેમ કે વડતાલ સંસ્થાન સાથે સારસા કેવલપીઠનો બહુ જૂનો નાતો છે, 200 વર્ષનો નાતો છે. અવિચલદાસજી મહારાજે પોતાના નવયુવાન શિષ્યને દયા કરીને ગાદી આપી. બહુ નાના માણસને આટલું મોટું સ્થાન મળી જાય અચાનક, પણ પચ્યું નહીં આને. કારણ કે એક બે વાર ગુરુએ કીધું છે, ભાઈ આવું બરાબર નહીં, આવું કરવું જોઈએ, અને ન ગમ્યું. તમે મને ગાદી આપી, હવે વચ્ચે માથાકૂટ શા માટે કરો છો, ટકટક શા માટે કરો છો? ત્યાં સુધી નહીં, તકરાર એટલી વધી ગુરુને જેલમાં નાખવા સુધીનું કાવતરું કર્યું. અવિચલદાસજી તો આખા ઇન્ડિયામાં બહુ સમર્થ સંત હતા અને બહુ કાબેલ સંત હતા. એને ખબર પડી ગઈ આ તો મને જેલમાં નાખી દેશે. એમણે કહ્યું, ભાઈ તું આ સ્થાનને લાયક નથી, કેમ કે આખો સમાજ એ તો આચાર્ય સાથે જોડાયેલો હતો ને. હું કહેવા શું માગું છું, ઘણીક વાર અવિવેકી માણસને ખબર નથી હોતી સામેની વ્યક્તિ મારી સાથે શું કરી રહી છે. સામેની વ્યક્તિ તમારી સાથે જ્યારે સારું કરે ત્યારે પણ તમારી ફરજ છે એની સાથે સારું કરવું, સાંભળજો. અને કદાચ સામેની વ્યક્તિ તમારી સાથે સારું ન કરે તો પણ ડાયા અને વિવેકી માણસની ફરજ એ છે કે હું તો સારું જ કરું, આ વિવેકી છે.
પછી કદાચ પેલો કાબેલ ન હોય ને વચ્ચે પડતો હોય તો પછી શાસ્ત્ર એને આગળની બધી વાતો લખી છે, પેલા સામ પછી દામ પછી દંડ પણ લખ્યો છે, દંડ પણ કરવો જોઈએ સમર્થ હોય તો. જે મનુષ્ય સંતોની જેટલી મોટપ રાખે છે તેમાં તેટલી મોટપ આવે છે, અને જે સંતોની મોટપ જાળવતો નથી તેને દેખીને બીજા બધા હરિભક્તો મર્યાદા નથી રાખનારાને પશુ જેવા માને છે, પણ તેને હરિભક્તના રૂપમાં નથી માનતા અને કહે છે કે અરે આપણા સત્સંગમાં પણ આવા હાથી ઘોડા બળદ જેવા કેટલાક પશુઓ પડ્યા છે. લો, જે મોટાની મર્યાદા નથી રાખતા એ કેવા છે? હાથી ઘોડા કે બળદ જેવા છે. આ રીતે તેમને પશુના જેવા માનતા અને કહેતા ઠીક છે, સત્સંગમાં ટક્યા છે એટલે તેમને ધન્ય છે, ત્યારે તેઓ જેટલી શ્રીની સેવા કરે છે ક્યારેક ફળીભૂત થશે. આવાની પણ, આવા એટલે કેવા, મર્યાદા વિનાની હોય એવા જીવનો પણ લોકો મહિમા સમજતા, કારણ કે આ સત્સંગમાં અંતે તો મહિમાથી જ બધાનો ઉદ્ધાર છે. સંત કી મોટપ જીતની રખાવે, તીતની મોટપ તામહી આવે. સંત કી મોટપ જીતની રખાવે, તીતની મોટપ તામહી આવે. મોટા સંતની જેટલી મર્યાદા રાખે એટલી, મોટા સંતની જેટલી મોટપ રાખે એટલી મોટપ તો પોતામાં આવે છે. જ્યારે સંતોની પંગત બેઠી ત્યારે સૌ સ્વામિનારાયણ ધૂન કરવા લાગ્યા. સંતો સ્વામિનારાયણ આવું નામ બોલતા ત્યારે બહુ સુહામણા લાગતા. જેટલા સંતો દરબારો પાર્ષદો હતા એટલી અગરબત્તી કરી. આ તો મોક્ષ માટેનો મહાયજ્ઞ છે, આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી. કોઈ મનુષ્ય અન્ય માયિક ફળની આશા તજીને ભગવાનને રાજી કરવા માટે જ કરોડો અશ્વમેધ યજ્ઞ કરે તથા રોજ કરોડો ગાયોનું દાન આપે, એવા પુણ્યાત્માને જ આવો જોગ થાય છે કે તેનું અન્ન પ્રગટ ભગવાન શ્રીહરિ અને સંતો ગ્રહણ કરે છે. સંપત્તિ બધાને મળે છે, સન્મતિ કોઈકને જ મળે છે. જેનું દ્રવ્ય, જેનું અન્ન ભગવાન અને ભગવાનના સંત ભક્તને અર્થે કામ લાગ્યું ને, એની કેટલી મોટી વાત આવી જુઓ. કરોડ અશ્વમેધ યજ્ઞ, કરોડ ગાયનું દાન આપે, દાદા એટલી મોટી સેવા જે ઠાકોરજી સંતો ભક્તોને થાળ આપે એ છે સેવા. આપણા લોયાધામ પરિવારમાં ખૂબ સારું છે, કોઈ પણ સારો પ્રસંગ હોય ઠાકોરજી સંતો ભક્તોને થાળ આપે. દાદા, મેં હમણાં જ ગઈકાલે જ વાત કરી હતી, આજે ફરી રિપીટ કરી દઉં. ભગવાનને અર્થે કરવું અઘરું છે. તમે વારંવાર સાંભળતા હશો, મોલમાં, સ્ટોરમાં, ફરવામાં, હરવામાં $100 નોટ છે નાની લાગે. હવે $100 ઇન્ડિયા બજારમાં કંઈ આવતું નથી, પણ એ જ $100 નોટ મંદિરમાં આવે ત્યારે સોના 50 કરે, 50ના 10 કરે, 10ના પણ પાછા 5 કરે, અને 5ના પણ પાછા 1 કરીને પછી આરતીમાં નાખે, પછી ગલ્લામાં. વિચાર કરો, ભગવાનને અર્થે આપણે શું કરીએ છીએ ને શું ઈચ્છીએ છીએ. ચિરાગભાઈની વાત મેં ગઈકાલે કરી હતી. રાજુભાઈ મેનપુરાવાળા, એમણે એક જ નાની ટકોર ખાલી કરી. નથી મંદિરે આવ્યા, નથી સંતોને ઓળખતા, નથી ભગવાનને ઓળખતા, પણ હૃદયથી શ્રદ્ધાથી સંકલ્પ કર્યો, ભગવાનને અર્થે જે કરવું પડશે હું કરીશ. $251 થાળનો સંકલ્પ. ફિગર તો એણે પૂછી પણ નહોતી, એ તો રાજુભાઈ પછી કીધું ત્યારે ખબર પડી. એણે કીધું જે હોય તે કહી દો. રાજુભાઈ કે ના, આટલું જ છે. એની સામે બીજી વાત કરું દાદા. એક બહુ મોટા માણસ, ફાર્માસિસ્ટ, $125,000 કરતા વધારેનો પગાર. ઘરમાં મોટા પ્રશ્નો સર્જાયા, બંનેને છૂટા થવાનું થયું. દર મહિને $10,000 તો પત્નીને ભરણ પોષણ માટે આપવા પડે દર મહિને. દુઃખી દુઃખી થઈ ગયા. એને કોઈ કહ્યું, ભાઈ મંદિરમાં આવો, તમે સંતો પાસે તમે આવો. સંતો પાસે આવ્યા, સંતોએ ખાલી એટલું જ કહ્યું કે ભગત તમે એકવાર મહાપૂજા ભગવાનની કરો, ભગવાન સારું કરશે. ના થઈ તે મહાપૂજા ના થઈ, બોલો. ભગવાનને અર્થે આટલું બધું, ભગવાન મંદિરમાં તો બધા પૈસા જ માગે છે. લો, ભગવાનને અર્થે $100 ખર્ચો ન થાય અને દર મહિને ત્યાં કેટલું આપવાનું દાદા? ખુદા દેતા હે
छप्पर फाड़ के देता है। आ कहेवत तमे जाणो छो, पण खुदा लेता है कहेवाय छे ने, मियाँ चोरे मुठे अने अल्लाह चोरे ऊँटे, कहेवत छे आ। खुदा ने लेता पण आवड़े छे, एने दया पण करता आवड़े छे, एने दंड करता पण आवड़े छे। माटे भगवान माटे, भगवानना संत अने भक्त माटे करवामां क्यारेय पाछी पानी न करवी जोईए। કે કરતા નથી દાદા, એ તો આપણે ડિપોઝિટ કરીએ છીએ, એફડી કરીએ છીએ, સંકટ સમય જ્યારે આવે છે ને ત્યારે ભગવાન સંત ભક્ત માટે કરેલું જ કામ લાગે છે। આવો યોગ વારંવાર આવતો નથી, કેવો યોગ? ભગવાન સંતોને જમાડવાનો। શ્રી હરિએ હરિભક્તોને કહ્યું, તમારું અપાર સદભાગ્ય છે, જેના મનમાં કોઈક ફળની ચાહના હોય તે પ્રતિદિન વારંવાર કરોડો રૂપિયાના ખર્ચ કરે તો પણ આવો યોગ પ્રાપ્ત થતો નથી। તે તો જેમ હાથીને મગરે પકડ્યો હતો તેમ માઇક ફળમાં બંધાઈ રહે છે। ગજેન્દ્રની વાત આવી, હાથીને મગરે જેમ પાણીમાં પકડ્યો હતો એમ આખી દુનિયાને કોણે પકડી છે? માયાએ પકડી લીધી છે। જ્યારે કોઈ મનુષ્યને માયાને તરી ચૂકેલા સંત મળે ત્યારે તેને અમાયિક કરે છે। અમાયિક સંતનો યોગ થાય ત્યારે જીવ અમાયિક બને છે, તેના વિના કોઈને આવો અમાયિક સત્સંગ મળતો નથી। માયિક સત્સંગને તો બધા લોકો ઘેર ઘેર કરે છે, દિવ્ય સત્સંગના યોગ થયા વિના તેનો કુસંગ ટળતો નથી। માયિક સત્સંગ તો બધા ઘેર ઘેર કરે છે, આખી દુનિયામાં સત્સંગ વધ્યો છે, પણ કેવો? માયિક સત્સંગ, મનમુખી સત્સંગ, સ્વભાવ પ્રધાન સત્સંગ, વ્યવહાર પ્રધાન સત્સંગ, કેવી આ શાસ્ત્રોની વાતો! માયિક સત્સંગ ઘેર ઘેર થઈ રહ્યો છે, અમાયિક સત્સંગ તો અમાયિક એટલે કે માયાથી પર એવા કોઈક મહાપુરુષ મળે તો થાય, અને થાય તો દિવ્ય સત્સંગ સમજાય, બાકી તો બધું ગઈ ભેંસ પાણી મેં પૂરી કી પૂરી, આવું જ ચાલે છે જગતમાં। ભગવાનના નામે પણ કંઈ બધા નથી તરતા। રાવણે પણ સેવા અને ભક્તિ ઘણી બધી કરી, પણ એની ભક્તિ ફળીભૂત ન થઈ। ખાલી રામનું નામ લેવાથી નહીં ચાલે, જોડે રામનું કામ પણ કરવું પડશે। આપણે હમણાં વાત સાંભળી હતી, રામને માનવાથી નહીં ચાલે, રામનું માનવું પડશે। મનમુખી સત્સંગ, સ્વભાવ સાથેનો સત્સંગ, વ્યવહાર પ્રધાન સત્સંગ એટલો બધો વધી ગયો છે, ખબર જ નથી સાચો સત્સંગ શું, દિવ્ય સત્સંગ શું, સત્સંગ માટે સત્સંગ શા માટે કરવાનો? માઇક સુખ મે રાગ જ્યાં લગહી, અમાયિક સુખ ન પાવે ત્યાં લગહી, ભવ ભટક ન ત્યાં લગ કહાવે, માઇક સુખ મે સુખ મનાવે। જીવને જ્યાં સુધી માઇક સુખમાં રાગ છે ત્યાં સુધી તેને દિવ્ય સુખ મળતું નથી, અને જ્યાં સુધી માઇક સુખમાં સુખ મનાય છે ત્યાં સુધી તેને માથે ભવ ભટકણ ટળતું નથી। લો, માઇક સુખ કહાવત જેતા, દુઃખમય સબહી સમજે તેતા, માઇક સુખ કહાવત જેતા, દુઃખમય સબહે સમજે તેતા, અમાયિક સંત સો દેત રહાહી, અમાયિક સંત સો દેત દેખાઈ, માઇક સંતન દેખત તાઈ, માઇક સંતન દેખત તાઈ। જેટલું માઇક સુખ કહેવાય છે તે બધું દુઃખમય છે, આવું અમાયિક સંત સમજે છે। અમાયિક સંત તે બાબતને દેખાડી દે છે, પણ માઇક સંત ને તો માઇક સુખ દુઃખમય દેખાતું જ નથી। સાગરની આ વાત આપણે ઘણી વાર સાંભળીએ છીએ, મહારાજ દિવ્ય છે, આ સત્સંગ દિવ્ય છે, પણ બધું ક્યારે સમજાય? દિવ્ય દ્રષ્ટિ થાય ત્યારે। ઘણી વાર હરિભક્તો પ્રશ્ન પૂછતા, દિવ્ય દ્રષ્ટિ ક્યારે થાય? એનો જવાબ આજે મળ્યો। કયો જવાબ? દિવ્ય એવા સંત મળે, માયાથી પર થયેલા એવા સંત મળે, એટલે કે અમાયિક સંત મળે,
ત્યારે જ જીવને અમાયિક વસ્તુ સમજવા માટેની લાયકાત અમાયિક બુદ્ધિ મળે છે. અંતે ગુણાત્યાનંદ સ્વામી કહે ને, બધી વાતનું મૂળ સંત છે. સાચા સંત મળે ને એમાંથી ધર્મ આવે, એમાંથી ભક્તિ આવે, એમાંથી જ્ઞાન આવે, એમાંથી વૈરાગ્ય આવે, બધું જ એમાંથી આવે. પૂજ્યપાદ ગુરુજી હમણાં સંતોની સભામાં વાત કરતા હતા, ભણનાર કરતાં ભણાવનારને દાખલો વધારે છે એમ. દાદા, મુમુક્ષુને પણ મહેનત છે, પણ મુમુક્ષુ કરતાં મોટા પુરુષની બહુ મોટી મહેનત હોય છે, બહુ મોટી મહેનત હોય છે. અરે, વચનામૃતમાં મહારાજને કહેવું પડ્યું, ભલા થઈને અમારા દાખલા સામે જોજો. શું કહેવું પડ્યું? અમારા દાખલા સામે જોજો. ભગવાનનો દાખલો, મોટા સદગુરુઓનો દાખલો જો સમજાઈ જાય ને, કોઈ સાચા પુરુષનો દાખલો કોઈને સમજાઈ જાય ને, આજે હૃદયથી આપણે યાદ કરીએ, ભારત દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે દેશ માટે, દેશની પ્રજા માટે જે પરસેવો પાડે છે, જે દાખલો કરે છે, જે મહેનત કરે છે, આખી દુનિયા મોઢામાં આંગળા નાખી ગઈ છે. કોઈ પોતાનો નિજી સ્વાર્થ નહીં, પોતા માટે નહીં, પરિવાર માટે નહીં, પોતાની જાત માટે કોઈ વિચાર જ નહીં, કેવળ ને કેવળ દેશનું હિત, દેશની જનતાનું હિત. એમ કહી શકાય, માણસે ખાવાનું અને સુવાનું છોડી અને દેશની સેવા શરૂ કરી છે, આપણે બધા જાણીએ છીએ. વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, ભલા થઈને અમારા દાખલા સામે જોજો. કોઈક સારો દાખલો કરતા હોય ને, કોઈક સારી મહેનત કરતા હોય ને, આપણે એ મહેનત કરનારને બળ મળે ને, આવું કરીએ ને, આટલો સારો વિચાર કરીએ ને, તો પણ ઘણું છે. પણ આ કળિયુગની પ્રજા એવી છે ને, સારા માણસને ચેનથી બેસવા દેવી નથી. છે સુખદાતા શ્રીહરિએ હરિભક્તોને આવી બધી વાતો કરી, પછી પોતે પંગતમાં આવ્યા. સંતોએ બરફીનો થાળ લીધો, તેને દયાળુ શ્રીહરિ સ્વયં પીરસવા લાગ્યા. જેની જેવી રુચિ હતી તે પ્રમાણે શ્રીહરિ તેને પીરસતા હતા. ભયને હરનારા, સુખને દેનારા શ્રીહરિ કેસરી ચંદનથી ભર્યા ભર્યા એવા બંને ચરણોમાં ચાખડીઓ પહેરી હતી. તે વખતે વરણી હાથમાં પંખો લઈને શ્રીહરિને પવન નાખતા હતા. ફૂલના હારની સુગંધ ચારે તરફ ફેલાણી હતી. તે સુગંધ અતિશય પ્રમાણમાં જ્યારે છવાઈ ગયો ત્યારે તેને માણવા માટે કેટલા ભમરાઓ ત્યાં આવ્યા હતા. ભમરાઓ સંતોની સાથે ગાવા લાગ્યા. તેમનામાં અત્યંત આનંદનો રંગ છવાઈ ગયો હતો. સુખદાયક શ્રીહરિ સંતોને પીરસીને દરબારોને પીરસવા આવ્યા. તેમને રમૂજ કરીને કહેવા લાગ્યા, દરબારો બેઠા છે, મહારાજ પીરસે છે, દરબારો સાથે તો મહારાજને આનંદ થઈ મોજ ચડી છે, રમૂજ કરે છે. શું રમૂજ કરે છે? અરે ભક્તો, જમો જમો, આજ સવારે ભીખુદાદાએ બધાને રાજી રાજી કરી દીધા દાદા. હા, એ ગાયનું પૂછડું જાલજો, કૂતરાનું. દાદા કે કૂતરાનું નહીં તો કંઈ નહીં, બીજું ગાયનું નહીં, ગાય ન મળે તો કંઈ નહીં, આ ગુરુજીને સંતોનું ધોતિયું પકડજો તોય. દાદા બધા બહુ ભક્તો રાજી થયા આજ સવારે તમે. અને વાત સાચી છે ને દાદા, હવે પછી ગાયને પૂછડું શોધવા જાય તો ક્યાં મળે અમેરિકામાં? એનો સાર એ છે, ભાઈ સાચા સંતનું ધોતિયું પકડી લો, બરાબર, એનો આશરો કરી લો, ચરણમાં બેસી જાઓ. સુરતના હરિભક્તો સોનું રૂપું લઈને આવ્યા છે, મહારાજ આવું બોલ્યા. તમને બધાને સોનાથી રૂપાથી વધારે મહાન ગણીને સોનાની ને રૂપાની રસોઈ બનાવી છે. હરિભક્તોને કીધું, આવું કીધું મહારાજે. આવો સમય ફરીને ક્યારે આવે એમ સમજીને અલૌકિક લાભ લેવા માટે સુરતના હરિભક્તોએ સોના રૂપાના ઘરેણા બનતા હોય તેને પાકના ઘરેણા કરીને પહેરાવી દીધા છે. લો, તમને બધાને સોના કરતાં ચાંદી કરતાં કિંમતી જાણ્યા, એટલા માટે તમારા માટે સોના અને ચાંદી જેવી રસોઈ લઈને આવ્યા છે. એટલે કેવી મોંઘી મહામૂલી રસોઈ લઈને. ગયો સમય ફરીવાર આવતો નથી એમ ડાહ્યા માણસો સમજે છે. જે વસ્તુ યોગ્ય સમયે ઉપયોગમાં ન આવે તો પછી તે બાબતનો અતિ પશ્ચાતાપ કરવાનું કહે છે. જે પળ ગઈ તે પળ ફરીવાર આવતી નથી, આવું જે સમજે છે તે આવો અલૌકિક લાભ લે છે. ધનનું ફળ એટલું જ છે કે તેનાથી કોઈ સત્પુરુષની સેવા બની આવે. સંતની સેવામાં નહીં આવેલું બધું ધન તો મળ જેવું છે, તે ધન ભૂમિમાં ભૂમિ થઈને પડ્યું રહેશે. બસ ધન ધર્મના કામમાં જો આવી જાય તો ધન્ય બની જાય.
કેવું સરસ કોઈ લખ્યું છે, ધર્મ વધે ધન વધે, ધર્મ બઢે ધન બઢે, ધન બઢે મન બઢી જાત, ધર્મ બઢે તો મન બઢે, ધર્મ બઢે તો ધન બઢે, ધન બઢે તો મન બઢી જાય, મન બઢે મહાત્મ બઢે, બઢત બઢત બઢી જાત. ધર્મ આવે છે એના જીવનમાં ધન પછી વધતું ને વધતું રહે છે. ધન વધે એટલે મન, મનમાં ઉમંગ ઉત્સાહ વધે, મન વધે એટલે મહાત્મ્ય વધે, મહિમા અહોભાવ દિવ્ય ભાવ વધે, અને પછી વધતા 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 જ ક્રમે જીવન આગળ વધ્યા કરે. અને ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે મહાત્મ્ય ઘટે, ઘટત ઘટત ઘટી જાય. અતિ પુણ્યના ફળરૂપે જે ધન મળ્યું હોય તે જ ભોજન રૂપે સત્પુરુષના મુખમાં જાય છે. કરોડોની સંખ્યાનું ધન જો પાપના પરિણામરૂપ હોય તો તે ભોજનના રૂપમાં સંતના મુખમાં લગારે પણ જાય નહીં. પુણ્યથી મળેલી સંપત્તિ જ સેવામાં વપરાય છે, પાપથી મળેલી સંપત્તિ ક્યારેય સેવામાં વપરાતી નથી. સત્સંગની સત્ય ઘટના. આફ્રિકામાં રહેતા ભાઈ ઇન્ડિયા આવેલા, પોતાના સગા બેન એને ત્યાં રાત રોકાયેલા, એક બેગમાં એ જમાનામાં લાખો રૂપિયા કેશ લઈને આવેલા. બેનને વાત કરી, બેન ઉપર વિશ્વાસ કે બેન અમારી બેગ છે, આટલા પૈસા છે, સાચવીને મૂકી દેને. બેન અને બનેવીનું મન બગડ્યું, આટલા બધા પૈસા, પૈસા શું પાપ ન કરાવે. બેન બનેવી રાત્રે નક્કી કર્યું, આખી જિંદગી મરી જશું તોય નહીં મળે, આ જે તક છે. શું તક છે? સત્ય ઘટના સંપ્રદાયની. મોટા મોટા સંતો છે માધાપર ગામની, આ કચ્છના માધાપર ગામની બનેલી આ સત્ય ઘટના. આફ્રિકાથી આવેલા ભાઈને સગા બેન અને બનેવી રાત્રે પતાવી, ઘરમાં ખાડો ખોદી અને દાટી દીધા. હરિભગત દાદા, આવી બધી વાતો, આ એક વાત નહીં, આવી તો વારંવાર વાતો ચાલે છે. એટલે તો કહેવાનું મન થાય ને, આ કથા આપણે સાંભળીએ છીએ ને, આપણે ભાગ્યશાળી છીએ. આવી કથા, આવો સત્સંગ છે ને, એટલે આ સમાજમાં શાંતિ દિવ્યતા છે. બાકી આ બધું નીકળી જાય ને કથા, તો બધું પૂરું થઈ જાય. સર્જનમાં સમય લાગે છે, વિસર્જનમાં સમય નથી લાગતો. કન્સ્ટ્રક્શનમાં ટાઈમ લાગે છે, ડિસ્ટ્રક્શનમાં ટાઈમ નથી લાગતો. કન્સ્ટ્રક્શન અને ડિસ્ટ્રક્શનની કમ્પેરિઝન ક્યારેય ન કરી શકાય. આ કળિયુગની અંદર હવે એની પણ કમ્પેરિઝન થવા મળી છે. એક સત્સંગી કહેવાતા પરિવારની અંદર આવી મોટી દુર્ઘટના ઘટી. ભાઈને તો પતાવી દીધો, જમીનમાં દાટી દીધો, કોઈને ખબર પડી પણ નહીં. રાતોરાત માલામાલ થઈ ગયા, કરોડપતિ બની ગયા. પણ હવે એમ થયું, આ પાપનું દ્રવ્ય ચોખ્ખું તો કરવું પડશે ને. વિચાર કરી ભુજ મંદિરમાં રસોઈ આપી, ઠાકોરજીનો થાળ, સંતોનો થાળ, હરિભક્તોનો થાળ, બધાનો થાળ અમારા તરફથી સારામાં સારો કરો. થાળ તૈયાર થયો, બ્રહ્મચારીઓ થાળ હાથમાં લઈ પગથિયા ચડે, પગથિયા ચડતા ઠેસ વાગી, થાળ નીચે પડી ગયો. બધાના મનમાં મૂંઝવણ થઈ, ક્યારે આવું થયું નથી, હશે કંઈક કારણ હશે, ભગવાનની ઈચ્છા આવી હશે. ફરી વાર થાળ તૈયાર કર્યો, આવ્યા, થાળ પડી જાય. ત્રીજી વાર થાળ આવ્યો, પડી ગયો. હવે બ્રહ્મચારીઓના મનમાં થયું, કંઈક ભગવાનની ઈચ્છા જુદી લાગે છે. અને એ જમાનામાં કહેવાય છે, મોટા મોટા સદગુરુ સંતો હાજર હતા. સંતો સમાજ સુધી વાત લાવ્યા કે સ્વામી, આજે ત્રણ ત્રણ વખત આવી રીતે થયું. એવી પણ કથા છે, ધનબાપ હોય ત્યારે હતા સુરજપુરવાળા, મહામુક્તરાજ, સોરી સુરજપુરવાળા નહીં, સુરજબાના શિષ્ય, માફ કરજો, મહારાજના બહુ મોટા મુક્ત થયા કચ્છની અંદર ધનબાપ હોય. ધનબાપ હોય સુધી વાત પુરુષો દ્વારા પહોંચાડી કે બાને પૂછો કે ત્રણ વખત આવું થયું તો નરનારાયણ દેવની જમવાની ઈચ્છા નથી કે શું છે આમાં? બા સમાધિમાં ગયા, મહારાજને પૂછીને આવ્યા અને કહ્યું કે આ રસોઈ ભગવાન નહીં જમે, બીજું અન્ન લાવો, સાફ કરો, એમાંથી રસોઈ બનાવો, પછી જમશે. કેમ? આ તો લોહીથી ખરડાયેલી રસોઈ છે. અંતર્યમી રૂપે બા જાણી ગયા. હું કહેવા એ માગું છું,
પાપની સંપત્તિ ભગવાન સુધી પહોંચતી નથી, પુણ્યની કમાણી હોઈને એ જ કમાણી શ્રીહરિ સંત ભક્તના કામમાં આવે છે. પાપી પોતે નિર્વંશ થઈ જાય એમ એના ધનનો નાશ થઈ જાય છે. લો, અમે આફ્રિકામાં મુંબાસામાં હતા. આફ્રિકાના કેન્યા દેશની અંદર મુંબાસા શહેર બધા જ જાણે છે. વિઠ્ઠલભાઈ અમને રોજ કોઈક સારી જગ્યાએ, નેશનલ પાર્ક હોય, મોટા જંગલ હોય, એમાં લઈ જતા. એક દિવસ સાવો વેસ્ટ નામની ત્યાં બહુ ફેમસ જગ્યા છે, જંગલ છે, ત્યાં અમે જતા હતા. રસ્તામાં નાળિયેરીનું બહુ મોટું ખેતર આવ્યું, બહુ મોટું ફાર્મ, કિલોમીટરો સુધી ચાલતું હતું. વિઠ્ઠલભાઈએ વાત કરી, સ્વામી તમે આ નાળિયેરીમાં જુઓ છો? અમે કહ્યું હા, બહુ સરસ છે. તમે કંઈક માર્ક કર્યું? શું ભગત? વિઠ્ઠલભાઈએ વાત કરી, સ્વામી મુંબાસાની નાળિયેરી આખી દુનિયામાં વખણાય છે. એક તો દરિયાનો કિનારો, વાતાવરણ પણ એટલું સરસ. કિસ્વાયલી ભાષામાં નાળિયેરીને મદાફ કહે દાદા. શું કહે? એ મદાફનું એટલું મીઠું પાણી તમે પીવો ને, અમે સંતો ત્યાં હતા, દરરોજ ભક્તો લાવતા એટલે અમને ખબર છે. બહુ ચર્ચા કરીએ તમારા મોઢામાં પાણી આવશે. એટલી મીઠાશ, નેચરલ, કેમ કે નેચરલ એ વસ્તુ જેવી છે, જમીન એવી છે, ત્યાંના ગુણધર્મ એવા છે. વિઠ્ઠલભાઈએ વાત કરી કે સ્વામી આટલું મોટું આ જંગલ દેખાય છે, તમને ક્યાંય ઝાડ ઉપર નાળિયેરી લાગી હોય, ફળ લાગ્યું એવું દેખાય છે? નથી દેખાતું, તોડી દીધા લાગે છે. ના ના સ્વામી, આ ફાર્મ એક વિદેશી માણસનું હતું. અહીંયા કામ કરનાર એક મજૂર જંગલમાં અટવાઈ ગયો, ભૂલો પડ્યો, જંગલમાં પીવાનું પાણી ન મળે, ઢસડાતા ઢસડાતા પ્રાણ કંઠમાં આવ્યા. એ મજૂર આ માલિક સુધી પહોંચી ગયો કે ભાઈ મને તું નાળિયેરી આપ, તો એનું પાણી હું પી અને મારા પ્રાણને બચાવી શકું. આ વિદેશી માણસ એટલો ઉદ્ધત, એટલો ઉદ્દંડ, આટલું મોટું ફાર્મ હતું, એમાં આટલા નાળિયેર લાગેલા હતા, એક નાળિયેર એને આપ્યું નહીં. એના ફાર્મમાં એ ગરીબ માણસ પગ ઘસીને, બૂમો પાડીને મરી ગયો. એની હાય લાગી. સ્વામી કહેવાય છે ત્યાર પછી આ નાળિયેરી બધી સુકાણી, તે સુકાણી આ જ દિવસ સુધી એક નાળિયેરીને ફળ નથી લાગ્યું. તુલસી હાય ગરીબ કી કબહુન જાય ખાલી, મુએ ઢોર કે ચામસે બરાબર લોહા ભસ્મ હો જાય. તુલસી હાય ગરીબ કી કબહુન ખાલી જાય. કોઈ ગરીબની આતરડી દુખાણી હોય ને, કોઈ સંત મહાપુરુષ એનો દ્રોહ થઈ ગયો હોય ને, પછી એનું ફળ બહુ ભોગવવું પડે. પુણ્યાત્માનું ધન કોઈની સેવા માટે વપરાય છે અને પાપાત્માનું ધન કોઈના દ્રોહ માટે વપરાય છે. એને ભગવાન ધન આપે ને, પછી કોઈનો દ્રોહ કરે, કોઈ સારા માણસની છેડતી કરે, સારા માણસનો અપરાધ કરે. રાવણે શું કર્યું? સીતાનું હરણ કર્યું, પરિણામ ભોગવવું પડ્યું. પાપી તો નિર્વંશ થઈ જાય છે, એના ધનનો અંતે નાશ થાય છે, ધનનો પણ નાશ થાય છે, એના પરિવારનો પણ નાશ થાય છે. લો, નિર્વંશનું ધન આપોઆપ નાશ પામે, કાં તો તે ધન કોઈ રાજાના ઉપયોગમાં આવે. આવું ઘણા લોકોમાં દેખાય છે, આ વાત પ્રસિદ્ધ છે, કોઈ છાની વાત નથી. નંદ નામે ચક્રવર્તી રાજા થયો, તેણે ભૂમિ ઉપરની બધી સમૃદ્ધિ સમુદ્રમાં એકઠી કરેલી. તેણે સંતોનો ઉપદેશ માન્યો નહીં, થોડું પણ ધન ક્યારે પુણ્યના કામમાં વાપર્યું નહીં. તેણે સંતને બાળક જેવા ગણ્યા અને પોતાને ઘણો સમજોને સાણો ગણ્યો. પછી એક ખરા સદગુરુ રાણીને મળી ગયા, તેની પાસે રહીને તેને સમજાવી દીધી. રાણીને ધનનાશનો ઉપાય બતાવ્યો, રાણીએ તે પ્રમાણે કર્યું. રાજાએ પુણ્યકર્મ કર્યું નહીં, છેવટે ભિખારી બની ગયો, બધી જ રાજ્યની સમૃદ્ધિ ખલાસ થઈ ગઈ. કથા આપણે સાંભળી છે. અરે, એવી જ રીતે દેવરાજ ઇન્દ્રને એકવાર ધનનો મદ આવ્યો, તેથી દુર્વાસાને નમસ્કાર ન કર્યા, ત્યારે તેના રાજપાટનો વિનાશ થયો, અત્યંત દુઃખના પાસમાં બંધાઈ ગયો. વળી તે વખતે પૃથ્વી ઉપરના નહુસ રાજાએ અપાર યજ્ઞ કર્યા હતા, તેથી મનુષ્ય દેહે ઇન્દ્રનું પદ મળ્યું. પણ તે રાજા ધનના મદથી આંધળો થયો અને તેણે ઋષિઓનું અપમાન કર્યું, તેથી તે તત્કાળ મોટો શાપ થયો, કારણ કે તે વધારે પડતી મોહની જાળામાં ફસાયો હતો.
ઇન્દ્રની વાત આવી, નહુસની વાત આવી, કેવા કેવા મોટા રાજાઓ, નંદ રાજાની વાત આવી. આજે તો ઘર ઘર આવી દશા છે દાદા. શ્રીહરિ પછી પાર્ષદોને પીરસવા આવ્યા, ખૂબ પ્રેમભાવથી પીરસ્યો. વાસુદેવ હરે એમ બોલ્યા, સહુ પ્રસાદીના અન્ય ઉત્સાહથી જમવા લાગ્યા. ત્યાગીની રીત સંભાળીને સંતો અને પાર્ષદોએ પોતાના પાત્રમાં જળ નાખ્યું. જમતા જમતા પાછા સંતોને જોતા હતા, સંતો જેમ જમે એમ જોતા જમતા હતા. હંમેશા મોટા માણસનું જીવન જોઈને જ નાના માણસો જીવન જીવવાની રીત શીખતા હોય છે. એટલા માટે વાણી 20% કામ કરે છે, વર્તન 80% કામ કરે છે. કોઈકને ઉપદેશ આપવા માટે ઉચ્ચારણનો જ નહીં, ઉદાહરણનો પણ પ્રયોગ કરો. પછી બધું મેળવીને એક રસ કરીને સૌ જમવા લાગ્યા. જેટલા રસ એટલે કે સ્વાદુ ભોજન કહેવાય તે બધાને એક રસ કરીને ખાય, તેમાં કોઈ પણ રસ વિશેષ રહે નહીં. ત્યારે રસના ઇન્દ્રિય કયા રસનું ચિંતવન કરે? રસના ઇન્દ્રિયના જે ભોગ છે તેને ત્યાગી વિગત પાડ્યા વિના ગ્રહણ કરતા અનાદિકાળથી જીવમાં વાસનારૂપી એવો રોગ છે, જેને લીધે જીવ મોક્ષ સિવાયનું અન્ય ચિંતવન જ કરતો રહે છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના નવમ પૂરમાં શ્રીહરિએ માઇક અમાયિક સત્સંગની વાત તથા ધનની સાર્થકતા કહી એ નામે ત્રીજો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.